Hello friends, welcome to the Omvvim B.Sc present online video lecture series of physics. આ લેક્ચર ની અંદર આપણે ભણવાનું છે સેન્ટર ઓફ માસ. અને થોડું ગુજરાતીની અંદર તમે કહો તો સેન્ટર ઓફ માસનો તમે અભ્યાસ ચાર ગતિના ચેપ્ટરની આગળનું ચેપ્ટર હતું કણોના તંત્રોનું આખું જે સિસ્ટમ્સ હતી એના વિશેનો અભ્યાસ તમે જે કર્યો હતો કણોના તંત્રની આખી જે સિસ્ટમ્સ હતી બરોબર છે આખું જે તંત્ર હતું બરોબર છે એક પરિમાણ દ્વિપરિમાણ ત્રિપરિમાણ એની અંદર તમે દ્રવ્યમાન કેન્દ્ર એવો એક શબ્દ સાંભળ્યો હતો ક્લિયર બસ એ જ દ્રવ્યમાન કેન્દ્ર એટલે સેન્ટર ઓફ માસ આપણે ભણવાનું છે આ બેઝિક તમને ગુજરાતીની અંદર કહી દીધું હવે જે આપણે ભણ્યા હતા ને બસ એવો જ અભ્યાસ કરવાનો છે એના જેવું જ ભણવાનું છે પણ ઇંગ્લિશની અંદર થોડું ડિફરન્ટલી ભણવાનું છે ઓકે લેટ્સ સ્ટાર્ટ ધ સેન્ટર ઓફ માસ ઇનિશિયલી કન્ડિશન આપણે શરૂઆતની પરિસ્થિતિ મુજબ જે આપણે એવું ધારણા કરી લઈએ છીએ અથવા આપણે એવું જ ભણવાનું છે કે ડાયરેક્ટ 3 ડાયમેન્શન્સમાં કેવું હોય કે મતલબ આપણી જે સિસ્ટમ છે આ સિસ્ટમ 3 ડાયમેન્શન્સની અંદર છે x axis y axis and z axis clear in 11th standards we learn single x only one dimension two dimension and three dimension ત્રણ કન્ડિશન આપણે ભણ્યા હતા કે એક ડાયમેન્શન એક પરિમાણીય હોય દ્વિપરિમાણીય હોય અને ત્રિપરિમાણીય હોય આમાં આપણે શું કરવાનું છે ડાયરેક્ટ ત્રિપરિમાણ કે તમે બધા મોટા થઈ ગયા ને ભાઈ ત્યારે તમે નાના હતા ગેમમાં ધોરણની અંદર હતા ક્લિયર અત્યારે હવે તમે કોલેજમાં છો બરોબર છે કામણાના દિવસો જેને આપણે કહેવાય બરોબર છે એવા દિવસોની અંદર છો એટલા માટે આપણે ડાયરેક્ટ એવો ઝંડક મારવાનો છે ડાયરેક્ટ 3 ડાયમેન્શન 3 ડાયમેન્શનની અંદર અભ્યાસ કરવાનો છે ઓકે ફર્સ્ટ ઓફ ઓલ તો તમને આકૃતિ દેખાઈ રહી છે x એક્સિસ y અને z એક્સિસ વાળી આની અંદર જુદા જુદા પાર્ટિકલ્સ આવેલા છે બરોબર છે આ જુદા જુદા પાર્ટિકલ્સ ફેલાયેલા છે કયા ડાયમેન્શનની અંદર તો તમારે ખાસ નોટ ડાઉન કરવાનું છે 3 ડાયમેન્શન્સની અંદર આ ખાસ મગજની અંદર સેટ કરજો વારી વખતે એટલા માટે બોલું છું કે તમે જોતા છો x y z લખ્યું છે અહીંયા પણ લખ્યું છે x y z ક્લિયર તો જ કોન્સેપ્ટ ક્લિયર થાય છે અધરવાઇઝ કોન્સેપ્ટ ક્લિયર થવાનો નથી 3 ડાયમેન્શન x y z 3 ડાયમેન્શન્સ આ 3 ડાયમેન્શનની અંદર પાર્ટિકલ્સ આવેલા છે કેટલા પાર્ટિકલ્સ 8 નંબર્સ અસંખ્ય ઢગલાબંધ આવેલા છે હવે તો આપણે દર્શાવી ન શકીએ આપણે શું કરતા હોઈએ છીએ એના જલ્દી જાજી સંખ્યાની અંદર whenever we represent many particles then we present its m1 m2 m3 and આપણે કેવી રીતે રિપ્રેઝન્ટ કરી શકીએ તો m1 છે m2 m3 એવા અને છેલ્લો મૂકી દઈએ m n વાળો બરોબર છે તો આપણે રિપ્રેઝન્ટ થઈ જાય આની અંદર કેટલા પાર્ટિકલ્સ છે n નંબર ઓફ પાર્ટિકલ્સ ક્લિયર n નંબર ઓફ પાર્ટિકલ્સ આ m દર્શાવેલો છે આ m1 આ m2 આ m3 m4 અને m આ બધા પાર્ટિકલ્સ આવે છે હવે મારે તમને જે સમજાવવાનું છે એ થોડું ફર્સ્ટ ઓફ ઓલ બેઝિક તમને સમજાવું કે x એક્સિસ ઉપર હોય તો શું થાય y ઉપર શું થાય અને z ઉપર તો શું પછી આપણે તમને શું કરીશું ખીચડી બનાવશું તો દાખલા તરીકે હું તમને કહું કે ખીચડી બનાવી દીધી તમને ખબર જ નથી કઈ રીતે બનાવવાની એની અંદર કયું મટીરીયલ વપરાય અને ડાયરેક્ટ હું તો ચલો ખીચડી બનાવી તો તકલા ઉડી જાય ભાઈ ક્લિયર આપણે ખબર હોય નહીં પણ એટલીસ્ટ ખબર હોય કે એની અંદર ચોખા આવે મગ આવે પાણી નાખવાની હળદર નાખવાની મીઠું નાખવાનું અને પછી એને ગરમ કરવાની એવો જો થોડો ઘણો આઈડિયા હોય તો થોડી ઘણી ખવાય એવી ખીચડી થાય અધરવાઇઝ શું થાય આ ન થાય ખબર ન પડે કૂતરું ભાઈ ગાય લઈને ભાગી જાય બરોબર એવી ખીચડી થાય તો આપણે એવું કરવાનું થતું નથી એટલા માટે આપણે ફર્સ્ટ ઓફ ઓલ આ કન્ડિશનને ભણવાની છે પણ એને સાઈડમાં મૂકી દઈએ બરોબર છે એના માટે હું પહેલાં તમને બેઝિક સમજાવું છું અને બેઝિક તમારે અહીંયાથી સમજવાનું છે કે ફર્સ્ટ ઓફ ઓલ આ x એક્સિસ છે કેવી છે x એક્સિસ ઉપર કોઈ પદાર્થ પડ્યો છે m1 અહીંયા પડ્યો છે m2 હાલ પૂરતું ખાલી તમારે એટલું ધ્યાન રાખવાનું છે x એક્સિસ છે m1 m2 એવા કેટલા આવેલા છે n સુધી આવેલા છે કેટલા આવેલા છે n સુધી હવે જુઓ છે આપણે અહીંયાથી બધા પદાર્થો શું કરવાનું છે માપન કરવાનું છે m1 જે છે એ x1 અંતરે આવેલો છે m2 છે એ x2 જેટલા અંતરે આવેલો છે 3 જે છે x3 અંતર આવેલો છે અને xn જે છે કેટલા અંતર આવેલો છે xn સુધી આવેલો છે તો આવું જો તંત્ર બનેલું હોય તો એનું સેન્ટર ઓફ માસ how we can find the center of mass if the system is along with the x axis જો આખી સિસ્ટમ આખા બધા પદાર્થના કણો એ ખાલી x axis ઉપર હોય તો આપણે કઈ રીતે સેન્ટર ઓફ માસ શોધી શકીએ so simple x is equal to what is the first m1 what is the distance of m1 x1 both multiplication m1 x1 plus n2
distance is x2 m3 x3 plus mn xn. એટલે ગુજરાતીમાં કહું તો દળ અને દળ જ્યાંથી આ હોય જેટલો આખો એનું બેનું શું કરવાનું છે ગુણાકાર બધા બરાબર છે વચ્ચે શું મૂકી દેવાનું સરળ ભાગ્યા m1 m2 m3 mn સુધી આવું તમે ભણ્યા હતા બરાબર છે ક્લિયર. એટલા માટે મેં જો લખ્યું x ઉપર m1 x1 m2 x2 mn xn છે m1 m2 m3 અહીંયા તમે ડાયરેક્ટ ટોટલ માસ લખી લો સિસ્ટમ નું ટોટલ માસ ઓફ સિસ્ટમ. ઓકે ડન ચાલશે નો પ્રોબ્લેમ. જો આ y એક્સિસ છે હવે તમે સમજી હવે તો મોટા થઈ ગયા ભાઈ ઢગા થઈ ગયા રેડી. હવે તમે સમજી શકો જો y એક્સિસ હોય તો શું લખી શકાય m1 y1 m2 y2 m3 y3 છેદમાં m1 m2 m3 પ્લસ કરતું જવાનું હોય છે ભાઈ ક્લિયર. તો y માટે મેં લખી દીધેલું છે z માટે કીધું હોય તો m1 z1 m2 z2 m3 z તે ચાલુ જવાનું જ્યાં સુધી થાકો નહીં ત્યાં સુધી અને જે થાકો અહીંયા શું મૂકી દેવાનું mn zn છેદમાં m1 m2 m3. પણ આ બધું જે આપણે ભણ્યા આ બધું જે છે સેપરેટલી કેવું છે ભાઈ સેપરેટલી કેમ તો કે x અક્ષ ઉપર ને ખાલી y માટે અને ખાલી z માટે કીધું ને ભાઈ. તમે જ્યારે નાના હતા ને ત્યારે આવું ભણતા 11 માં x માટે ગોતો y માટે ગોતો અને z માટે ગોતો પછી તમે શું કરતા હતા આવું કાઉન્સ કરી અને આવું લખી નાખતા હતા x y અને z નું જે મૂલ્ય મળતું ને લખી નાખતા. હવે તમે કેવા થઈ ગયા થોડા મોટા થઈ ગયા બરોબર છે. તો એના માટે હવે તમારે ડાયરેક્ટ શેના પર ફોકસ કરવાનું છે 3 ડાયમેન્શન. પેલો તો બેઝિક તમને ખાલી સિમ્બોલ સમજાઈ દો. સીએમ નો મતલબ શું થાય ચીફ મિનિસ્ટર. શું થશે ચીફ મિનિસ્ટર નહીં થાય ને ન થાય ને ભાઈ. સીએમ નો મતલબ શું થઈ જશે સેન્ટર ઓફ માસ. ખાસ ધ્યાન રાખજો સીએમ એટલે સેન્ટર ઓફ માસ અને આર એટલે એક એવો પોઈન્ટ આપણા સંદર્ભ બિંદુથી ઇનિશિયલ પોઝિશનથી એવો પોઈન્ટ કે જેનું શું આવેલું છે સિસ્ટમનું સેન્ટર ઓફ માસ. ક્લિયર. હા એક વસ્તુ તમે બહુ તમારા ઇન્ફોર્મેશન માટે આપો આપણા ટોપિક સાથે કંઈ લેવા દેવા છે નહીં પણ આ સેન્ટર ઓફ માસની જરૂરિયાત કેમ પડી વાય વી નીડ ધ સેન્ટર ઓફ માસ. આપણે ભાઈ સેન્ટર ઓફ માસની જરૂર કેમ પડે છે પ્રશ્ન થાય આપણું થિયરી તો ભણ્યા પણ જો સેન્ટર ઓફ માસ જ બરાબર નથી તો પ્રોબ્લેમ પડે. કેમ જોઈએ આપણે બાઇક ઉપર પાછળ કોકને ભાઈ આમ ઘોડો પકડ બેઠાવાનો અને કોઈ એક લેડીઝ બેસે કેમ એક બાજુ બે પગ હોય ને તમને વધારે ખબર હોય મારા કરતા હોશિયાર છો તમે બધા કોકને ફરવા લઈ ગયા અથવા કેમ ને કંઈક જોયા હોય તમે બરોબર છે. હા એ બંનેને તમે અનુભવ કરજો. જ્યારે પાછળ લેડીઝ બેઠી હશે તો આપણે લેડીઝ પણ કહેવાનું એક બાજુ અત્યારે તો ભાઈ એવી રીતે લેડીઝ બેઠે માં બીજા બે જણા સમજે છે ક્લિયર. બહુ ચાલતો આપણે ડીપમાં ચર્ચા નથી કરવી એના વિશેનું જે તે વખતે ટાઈમ આવશે ત્યારે કરશું. પણ અત્યારે જે છે હું કહું છું કે એક બાજુ જે ઓલા લેડીઝ બેઠા હોય મોટી ઉંમરના સાડી પહેરીને બેઠા હોય બરોબર છે તો આપણે એવું લાગે બાઇક એક તરફ ભાગે છે કેમ તો કે એમાં જે સેન્ટર ઓફ માસ છે આખી સિસ્ટમ શું છે આગળ ભાઈ ચલાવે છે પાછળ બેન બેઠા છે એ બરોબર છે નહીં. જો સેન્ટર ઓફ માસ એક્ઝેક્ટ બરોબર નહોતું હોય ને તો એ બાઇક ભગે નહીં. પણ જો પરફેક્ટલી બેસતા હશે તો વાંધો નહીં આવે. ઓલું પેલા સ્કૂટર આવતા બજાજમાં એમાં સાઈડમાં એન્જિન આવતું ને ત્યારે કહેતા ખબર આ એક બાજુ ભાગે છે. હવે એવો પ્રોબ્લેમ આવતો નથી કારણ કે એનો સેન્ટર ઓફ માસ તો જે પ્રોબ્લેમ હતો એ સોલ્વ થઈ ગયો છે હવે ચાલે છે. અને આવો અનુભવ કરવો હોય તો કરવો ભાઈ. બાઇક હોય ને બાઇક એક બાજુ મોટું કેન ટાંગી દો ઓલા દૂધવાળા આવે ને દૂધ દેવા એવું ન હોય ને તો પાણીમાં બાટલો એક બાજુ બાંધી દેવાનું પછી બાઇક હાંકવાનું ટ્રાય કરજો. એક બાજુ બાઇક ભાગશે એક બાજુ નમી જશે કેમ સેન્ટર ઓફ માસ બરોબર નથી બાઇક. એની જગ્યાએ જો તમે બરોબર વ્યવસ્થિત સીટ વચ્ચે ઊભો કરીને બાંધી દેશો તો તમારું બાઇક ચાલશે પ્રોબ્લેમ આવશે નહીં. ઓકે આ માત્ર ઇન્ફોર્મેશન માટે હતું. ઓકે અહીંયા સેન્ટર ઓફ માસ નો જે પોઈન્ટ ગોતવાનો છે તો શું કરવાનું x y z સદિશ દર્શાવી દે ને બાય એટલે કે હાડા શોર્ટ એન્ડ સ્વીટ m1 r1 સદિશ શું કીધું સદિશ કેમ કે હવે અહીંયા તમારો x છે x મૂકો y તો y મૂકો z તો z કોઈ પ્રોબ્લેમ નહીં. m2 r2 માથે સદિશ m3 r3 માથે સદિશ. તો ક્યાં સુધી ચાલ્યું જવાનું mn r જો હવે ભૂલથી m માથે લીટું ન થઈ જાય દળ છે કેવી રાશિ છે એટલે આદિશ નો બોલાય. હવે કોલેજમાં આવ્યા કેવી બોલાય વેક્ટર કે સ્કેલર સ્કેલર હા જોતા રહેજો. ઓકે m1 m2 m3 તો પેલું મૂકી દેવાનું m1 r1 m2 r2 પ્લસ mn r ઈ મેં નથી લખ્યું જોજો ચેન્જ નહીં આવે છે. m1 m2 mn ની જગ્યાએ આપણે શું મૂકી દીધું છે બધાની જગ્યાએ ખાલી m મૂકી દીધું છે કેપિટલ. કેમ તો કે કેપિટલ ધેટ્સ મીન્સ ધ ટોટલ માસ ઓફ સિસ્ટમ. શું થાય ટોટલ માસ આમાં થોડું કેટલા પ્રોબ્લેમ હોતો છે બેઝિક ઉદાહરણ દ્વારા સમજો. એક 2 કિલોનો વજન વાળો આયા છે
એક 3 kg વાળો અહીંયા છે, 4 kg વાળો ભાઈ અહીંયા છે, 5 વાળો અહીંયા છે. તો નીચે શું કરવું છે? મને એમ કહ્યું છે કે 2 + 3 5 ને 4 9 ને 5 14. તો અહીંયા શું કરવું પડે? એમ એટલે 14 ટોટલ માસ નો આપણે સરવાળો તો કેલ્ક્યુલેટ કરી રહ્યો. ઓકે, આ એના જેમાં એમ બહાર લીધું. સમેશન ઓફ i બરાબર 1 થી i બરાબર n એમ i છે સદી. હવે એમ ના કે તમારો ભાઈ આ કેમ આવ્યું? અગાઉનો વિડિયો લેક્ચર ને રિવાઇન્ડ કરજો તો ભાઈ આ વાળો તમને કેમ નથી ખબર પડી જશે. ઓકે, આ 3 ડાયમેન્શનલ આમાં કાઈ હોય કાઈ ન હોય, આવું કોઈ ન પૂછે ભાઈ. આ પૂછે તો બધાને આવડી જાય. આપણે ભાષા રાખી આવું પૂછે તો આપણે બધાને આવડી જાય, પાસ થઈ જાય. ઓકે, લીલા લે. ઓકે, હવે સેન્ટર ઓફ માસ of 2 particles. And the number of particles can have simple 2 particles છે. બરાબર છે? અને એક સાથે બે હોય અઘરું પાર્ટિકલ્સ ની વાત કરું. હો ભાઈ, જાજા હોય તો વાંધો નહીં ભાઈ, બે જગા ભેગા બે વધારે એમાં કઈ ઇશ્યુ નહીં. પણ બે એક ને ભેગા થાય ને ડખો ચડે. પાર્ટિકલ્સ ની વાત થાય છે ભાઈ, આપણે આ ઉદાહરણ કે બીજે ફિટ કરશું નહીં. ઓકે, આ બે પાર્ટિકલ્સ હોય ને એકબીજાથી આગા હોય છે. બંને પાર્ટિકલ્સ એકબીજાથી આગળ હોય સારું નજીક ભેગા થાય તો ડખી ચડી જાય. અગેન તમને કહું છું, બંને પાર્ટિકલ્સ ની વાત થાય છે. મારા જે શબ્દો જે છે ઉદાહરણ છે તમારે બીજે ક્યાંય ફિટ કરવાનું નથી હોતું. ઓકે, એક છે m1, એક છે m2. નામ તો બેન અલગ અલગ હોય છે ને ભાઈ, એક જ હોય પણ ઘણી સારી હોય તો હોય. ઓકે, આની વાત કરીએ આપણે પાર્ટિકલ્સ m1 અને m2. એકબીજાથી કેટલા અંતરે છે? d જેટલા અંતરે રહે છે. એકબીજાથી d જેટલા અંતરે જુદા જુદા આવ્યા છે. હવે શું થશે જો દાખલા તરીકે એ ભાઈ આ m1 ની કરે છે, મતલબ કે m1 નું સંદર્ભ બિંદુ છે. બા સંદર્ભ બિંદુ અહીંયા ભાઈ d અહીંયા આપણે આગળ જવાનું છે. m1 છે આપણું સંદર્ભ બિંદુ. આયામાં મજા આવે તો ક્યાં હોય? બે હોય તો કામ આવે, એક જગ્યાએ મજા ન આવે બીજી જગ્યાએ ફિટ થવા થાય. પણ કેવી વાત કરીએ છીએ આપણે? સેન્ટર ઓફ માસમાં પાર્ટિકલ્સ ની વાત કરીએ છીએ, બીજે ક્યાંય આપણે આગળ જવાનું નથી. ઓકે, શરૂઆતમાં આપણે વિચારીએ છીએ કે a બરાબર 0. ક્યાંથી શરૂઆત કરીએ છીએ આપણી કન્ડિશન? આ જોજો બરાબર. હવે જમશે ખ્યાલ, જમાવટનો ખ્યાલ આવે. અહીંયાથી જ્યારે સ્ટાર્ટ કરીએ છીએ ત્યારે આનું અંતર x1 કેટલું થઈ જશે? 0 થઈ જશે. x2 કેટલું થઈ જશે? તો કે d જેટલું થશે. અગેન અહીંયા આવી જાવ. m1 થી સ્ટાર્ટ કર્યું, m1 થી સ્ટાર્ટ કર્યું તો m1 નું અહીંયાથી અંતર કેટલું? 0, x1 0. અહીંયાથી m2 નું અંતર કેટલું થશે? d જેટલું, કારણ કે બે વચ્ચે અંતર કેટલું આવ્યું છે? d. ઓકે, સમજી ગયા. હવે જો x બરાબર m1 x1 m2 x2 છે m1 m2. આ જગ્યાએ તમે કીધા ઓકે, x1 0 મૂકી દીધો 0, x2 d મૂકી દીધો m1 m2 તેમને 0 મૂકી m1 0 m2 d m1 m2. ક્લિયર છે? ઓકે, હવે આના પર y ગોતવા જાવ એલા ભાઈ હોય બે તો ત્રીજી કેમ ગોતવા જાય? ગોતવું પડે ને ભાઈ, છે જ નહીં આમાં કે y દેખાય છે આપણને? ના, y તો બે જ હોય છે જ નહીં, x એક્સિસ નામ થાય છે. તો m1 y1 m2 y2 મૂકો તો y1 એ 0 છે, y2 કેવો છે? 0. તો એટલે y કેવો મળે? 0. હવે અમુક હોશિયાર બની એવું કે સાહેબ ઇન્ફાઇનાઇટ નો મળે દાદા જો આવું સૂત્ર છે અહીંયા જો શું ભાઈ આયા m1 y1 m2 y2 છેદમાં m1 m2. એટલે m1 ને m2 તો છે પણ y નથી, એટલે ઉપર 0 થાય નીચે 0 ન થાય, ઇન્ફાઇનાઇટ નહીં થાય. ઘણા બધા આવા હોશિયાર સ્ટુડન્ટ નહીં આવતા હોય છે. ઓકે, z1 0 m1 z1 m2 z2 આ 0 થશે. ઓકે, તો હવે તમે દર્શાવી દો. મેં તમને અગાઉ કીધું x y z ના ફોર્મની અંદર. ઓકે, દર્શાવી દો x આ y અને આ z. ક્લિયર? x એટલે કિલોમીટર પર m2 d છેદમાં m1 m2 x0 y0 સોરી x y0 z0. હવે ભાઈ આ ઘરે નથી મજા આવતી, બરોબર છે? આ ઘરે નથી મજા આવતી, આપણે ક્યાં જવું છે? સામેના ઘરે ભાગી જવું છે. તો શું કરશું? ભાગી જવાય ને, રોકાવે થોડું નો મજા આવે કામ કરાવતા થતું નથી. ઓકે, તો શું કરશું ભાઈ? અહીંયા આવી જાવ રહેવાનું અને અહીંયા આવી જાવ અને સંદર્ભ બિંદુ તરીકે લઈએ છીએ. કેવા લઈએ છીએ? સંદર્ભ બિંદુ તરીકે લેતા હોય તો અહીં x2 બરાબર શું થઈ જશે? 0. અને અહીંયાથી અહીંયા આ x1 બરાબર શું થઈ જશે? d. સિમ્પલ. આવી m1 x1 m2 x2 m1 m2 m1 x1 ની જગ્યાએ શું મૂકી દેશું? d. આની જગ્યાએ મૂકી 2 ગુણાકાર 0 m1 d છે m1 m. અગેન તમને યાદ કરી તો y અને z તો કેવો થઈ જશે? 0. તો આ x બની ગયો તમારો, આ y બની ગયો, આ z બની ગયો. એટલે આને કહેવાય સેન્ટર ઓફ માસ. આનાથી નવી વિશેષતા આવે નહીં, બરોબર છે? હવે ટોપિક આપ્યો છે બુક ની અંદર, બહુ મસ્ત, ખબર નહીં કેટલા બુદ્ધિશાળી છે બુક વાળા, બરોબર છે? ટોપિક આપ્યો છે n નંબર ઓફ પાર્ટિકલ્સ. કેટલો હોય? n નંબર ઓફ પાર્ટિકલ્સ આપેલા હોય તો એના માટે
ધ સેન્ટર ઓફ માસ ગોતો. પેલા n નંબર વાળું તો કોઈ નહીં કરે. એટલે બીજી વખત શું કામ રિટ્રેટ કરવું પડે આપણે? સમજ્યા મારી વાત? તમારે ખાલી બે જ ભણવાનું, સેન્ટર ઓફ માસ ફોર 3 ડાયમેન્શન એન્ડ n નંબર ઓફ પાર્ટિકલ. જો કે બે કન્ડિશન મિક્સ કરી દીધી. આપણે લાગુ યાદ નથી રાખવું, બરાબર? શોર્ટ એન્ડ સ્વીટ યાદ રાખવું. જો તમને પૂછે કે ફાઇન્ડ ધ સેન્ટર ઓફ માસ ફોર n નંબર ઓફ પાર્ટિકલ્સ, અહીંયાથી ચિપકાવતું જવાનું અહીંયા સુધી. અને તમારો હોય તો મરી મસાલો વગેરે ગરમ મસાલો જાવ તો મૂકતું જવાનું, બરાબર છે? હવે કહીએ કે ફાઇન્ડ ધ સેન્ટર ઓફ માસ ફોર 3 ડાયમેન્શન્સ. ઓકે, ઠીક છે, કાંઈ ચેન્જીસ નહીં. બુક વાળા અલગ અલગ કરીને આપે એનો મતલબ એવો નથી કે આપણે હાર્ડ વર્ક કરીએ, સ્માર્ટ વર્ક કરવાનું છે. અને આ કે આખો વર્તે જવાનું છે 2 પાર્ટિકલ્સ વાળો, એમાં આ જ કઈ ગાંઠ આવ્યું તો તમારો 3 માર્કનો જે પ્રશ્ન છે આરામથી ક્લિયર થઈ જાય. નો ઇશ્યુ તો ખાલી આટલું યાદ રાખો ને, બહુ બધું થઈ ગયું. જાજુ કંઈ યાદ રાખવાની જરૂર નથી. આશા રાખું છું કે તમે લેક્ચર બહુ મજા આવી હશે, મગજની અંદર ફિટ થઈ ગયો હશે, બરોબર રીતે સમજાઈ ગયો હશે. નેક્સ્ટ લેક્ચર છે અંદર આપણે નવો ટોપિક ભણશું. ત્યાં સુધી વાંચતા રહો, જાગતા રહો, ધ્યાન રાખો, કોરોના ન થઈ જાય. રેડી? મળીએ નવા વિડિયો લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સાઈડમાં ખસી જાઉં છું, બોર્ડમાં પરફેક્ટ સ્ક્રીનશોટ પાડી દો, તમારા બુકની અંદર નોટ ડાઉન કરી દો, કારણ કે તમારું જે પ્રકાશન છે એની અંદર બહુ વાંચવાની મજા આવશે નહીં. મળીએ નવા વિડિયો